ચક્કી લાવી ચખાણા દાના ચક્કો લાવ્યો મગનો દાણા ચક્કી એની ખેંચી ચરવા મૂકી ચક્કી બેન પાણી ભરવા જાય ચક્કાને કહેતી ગઈ જરા ખીચીનું ધ્યાન આવે દાદી ના જાય ચક્કી બેન પાણી ભરાય ચક્કાવાએ બહુ ભૂખ લાગી ચક્કી બેન જલ્દી આવે તે ખીચી ખાય તો પેલી ખોલે ચોખ્ખો બધી ખીચી ખાઈ ગયો ચક્કી નાસું કશું ના રાખ્યો ચક્કી બેના ઠુમક ઠુમક આવ્યા ચક્કાના ચકારાના બાના ઉખાડો મારી તો આંખે દુખે છે એટલે હું તો આંખે પાઠા બાંધીને સૂતો છું તમે જાતે જ ખોલ નાખો ઠુમક ઠુમક આવ્યા ચક્કારાના બહુ ભૂખ લાગી છે જમવાનું પીશું છું ચક્કી ગઈ ચૂલા પાસે તપેલી ખાલી હાય હાય ખીચી ક્યાં ગઈ આખી ખીચી કોણ ખાઈ ગયો હું તે આખા પાઠા માંડીને સૂતો છું અને રાજાનો પુત્ર આવ્યો હે ઈ ખાઈ ગયો એમ થોડું ખાઈએ આપણી ખીચી હું તો રાજાજીને ફરિયાદ કરીશ રાજાજી તમારો કાળિયા કૂતરો ખીચી ખાઈ ગયો એને સર્યા કર રાજી કાળિયો કૂતરો ભોજન મળી છે એ તારી ખીચી કેમ ખાય મને ચપકાઈ દીધી એ જ ખાઈ ગયો છે બોલા કાળિયા કૂતરા ત્યારે ચક્કી બેન ખીચી ખાધી છે કારીગર મહેનત ખાધી આ ચક્કો બધી ખીચી ખાઈ ગયો છે અને મારું નામ દે છે લઈ રાજ બોલાવો ચક્કી ત્યાં ચક્કી બેની ખીચી ખાધી છે ના નથી ખાધી આ રાજાનો કૂતરો હવે એ ખાઈ બોલાવો ચક્કો દીધું જો મને બોલો ભાઈ સાહેબ મને માફ કરજો મારું પેટ ના કીધું એ ખીચી મેં ખાધી છે તું ખીચી ખાઈ ગઈ અને મારા કાર્યનું નામ દીધું દીપાયો લઈ જાવ ચક્કાને કૂવામાં ઊંધો લટકાવ દીપાએ ચક્કાભાઈને કૂવામાં ઊંધો લટકાવ્યો ચક્કી બેન આવતા હતા તે ગોના ગાડાવાળાને કહે ગોના ગાડા મારે ચક્કાને ખાડીશ તો તને ખીર અને પૂરી જમાડે ગોવા કહે હું ના કાઢું તારો ચક્કાને રાજાએ સજા કરી છે સાચી કરી છે ને ચક્કી બેન પાછા રમવાનો એ ઝાડ ઉપર એક વાંદરી જોતી હતી એ ચક્કી બેન પાસે જઈને બોલી ચક્કી તારા ચક્કાને કાઢું તો તમારે મને ખીર પૂરી ખવડાવવી પડશે હા ખવડાવશે ચક્કી વાંદરીએ ચક્કાભાઈને બહાર ખડે લઈ ગયા ચક્કી બેન ખડે લગે સરસ પૂરી ખવડાવ્યા વાંદરીને જમાઈ ચક્કી અને ચક્કો બે જમ્યા બાર મિત્રો તમારે નક્કી કરવાનું છે ખોટું બોલી સજા વડાવવાની સાચું બોલીને ખીર પૂરી ખાવા